ખેતરમાં કામ કરી થાક્યો. મારા ડોહાને કીધું કે ખેતરમાં અત્યારે ખરાબ બપોરનો ના મોકલો છો, રાતનો પાવર રાખો તો પાણી વાટે ફાવા. એક ગરમી તો જો ખતરનાક, અને હું તો કંટાળી જો અહીં તો ડોહાને ના પાડી. તો મેં કીધું કે અલ્યા ફાટનો પાવર રાખો, આપણે ફાટનું પાણી આવે તો સારું ખેતરમાં. ના માને ડોહો મારો હારો. હું હતો ડોહો તો જો ઘરે ખાવા, હું તો ત્યાં જઈ હું સારો સાયલો જોઈને બેરાવ નાખો. કોઈક ભાઈ બનાવે તો ગપ્પા બપ્પા મારી ને પેલું ખાઈ નાખું. ગુટિયા કંઈ મસાલો બસાલો ખાવું તો થોડું શરીરમાં પૂરતી આવે મારો. ના તો સારો સાયલો જોઉં. અરે આ ઝાડ પર જઈ હું છું ના ઊંઘાય નહીં મારો. ઝાડ પર તો ઊંઘીએ તો પડી જવાય મારો તો પગ ભાગી જાય. હા તો કયો સાયલો સારો હો પહેલો સામે સારો સાયલો હો. અહીં તો કોઈ દેખાતું નહીં ને. ડોહો આવશે ને કે લાકડી ધોકો લઈ મારો ટોટે ભાગી નાખે. એને કેવું જ નહીં. અને ત્યાં જે હુઈ જવું હવે તો મારું બેટું. જે મારા ઘરે ખેતરમાં હું ઘરે નહીં આવું, ક્યાંક તો ઘરે જવું પાછો આવું, કલાક મારો અહીંયા આગળ બગડે. એના આગળ ખાવું નહીં. પાણી મળી જશે, વિમોન મળી જશે, આપણે તો અહીં ઊંઘી જાઓ. ખાવાનો રોટલા કેન્સલ. ના તો સાયલો બાયલો જોઈને સારી રીતે જોઉં. અને પેલા શંકરિયાને કીધેલું હોય હવાનું કે તું ખેતર બાજુ આંટો મારવા આવે ને તો મારે આગળ બેસવા આવજે. કેમ કે એકલાને કંટાળો આવે. એ હોતા અમારે બે વાતું ચીતો તો થાય. અને ચકતે ફરવા બરવાનું આયોજન કરે. આ બધા ઘઉં બાવું વધી જાય ને પછી ચક ફરવા જ નાખી જવું. ડોહાના કે 60,000 રૂપિયા લઈ લે. અને બૈરા છોકરા લઈને બધાને લઈને ઘરે જવું ફરી આવું. અઠવાડિયું તો આવું જ નહીં. અમદાવાદ બાજુ તો ગમે ત્યાં હું તો આમ દ્વારકા ને દીવ ને સોમનાથ ને બધે ફરવા નાખી જવું. હા તારકો તો જબ્બર. હવે ચાવલ ચાંગે ઉઠવો સાયલો. કોંજેડો એક તો લોહી પી જાય ને હું ખેતરમાં. એક તો મારા બાપાએ મને કીધું તું તારા ખેતરમાં જાય. કોંજેડો કે હું અહીંયા ઉભો રહ્યો છું, તું અહીંયા આવજે. મારે તો ચી બાદ થવાનું હેડ. મારો રસ્તો તો ખેતરનો જવાનો એ જ છે. પહેલાં કોંજેડાને મળતો જાઉં ને પછી અહીંયા જાઉં. લોહી પી જાય હે. કોઈ કશું વાતમાં નહીં હોય, ખાલી બેસી રહ્યો છે કપટા મારશે. પણ લેવાય અમારે ખેતીવાડીનું કોમ હોય કે ન હોય. બાપો મારું લોહી પી જાય. પહેલાં એને મળીને આવવા દે મને હે ને. કેટલો બેઠો છે શીખર. ખેતર તો એનું આવી ગયું. આ રહ્યો આવ્યો. દાંતને લઈ જાઉં અને થોડું કલાક આરામ કરું. પછી હાથના બીજા બધા દાંતણ પાડી અને પછી હાથના પાણી બાંધી પાડે પછી ઘરે જવું. હા બે હા દે મને. હા મારા બેટા અહીં તો કંઈ આવતું નહીં ને. ના એ કંઈ હે નહીં. કાંઈ તો ગુગા બાપા આવી જાય છે ને 10 મારી જતા ખબર નહીં પડે. અત્યારે આપણા રામ રમી જાય. પેલો ભાઈબંધ ચાના હશે પેલા શંકરિયાને કીધું ક્યાંનું કે લે તું ખેતર બાજુ આંટો મારવા આજે. હું આજે આખો દાડો ખેતરમાં પાણી વાળો. પણ કેટલા વાગે એક તો ફોને હું મારો ઘરે ભૂલી ગયો. એને કીધું હા ભાઈબંધ ફાઇનલ ખરો. મારો બેટો કહીએ ને એટલે આવે તો ખરો. વહેલો મોડો આવશે તો ખરો. બેહવા દે ને બીજું તો શું કરીએ તને. હા ના તો શાંતિ બેસીએ બીજું શું કરીએ. હા શંકરભાઈ આવો. એટલે ચાર ના જ્યાં જાવ દેખાતા જ નતા. અહીંયા ફરાનો રાહ જોઉં તમારી. બેહપ લાગી હે. હવે આવે તો કંઈક ખાઈએ. કોંજે ભાઈ બોલ મજામાં? બસ જો બેઠા અમે તો હોય બેઠો હોય તો ચા બે યાર. ખેતરમાં પેલું પાણી વાળતો હતો અને કોઈ ખેતરમાં તો સાયેલો ને કોઈ પેલો વગરો હોય ને ચારવા બહુ હોય અહીંયા આગળ બેહું યાર. શું કર્યું યાર. આ સોયલો કે સાયેલો ને ચારવા નહીં દેખાતા તને યાર. હા બીજું કેવું કે આમ ચાલ જતો તો યાર. હું જાતો તો ખેતર બાજુ જ જાતો. ખેતરમાં જ જતો તો એમ. આતાના જોયે તો ઉભો રહી ગયો. આપણે યાર તો કપડાં એ તો ચેન્જ કરી નાખ્યા નહીં. ફેશનમાં આવી ગયો આપણે તો. હવે હવે તો જવાની ફૂટતી લાગે તારી તો નહીં. ના આપણે ખેતીવાડી સારી થાય હવે. એમને જવા ખાયરો એક પગ મોહન એમ પડ્યો ને હવે તો જવાની ત્યાં ફૂટે તારે. હું બીજી ડોસી લાવી બૂટ નવા લાવ્યો. એવું બૂટ નવા લાવ્યો. અરે વાહ. પણ કઈ લાવ્યો નહીં યાર. મને તો યાર જબ્બર તરફ લાગી યાર. અને પાણી પીવું હોય? પાણી તો નહીં પીવું યાર. જ્યુસ બૂસ લેતો આવ. એવું તો ના પીવાનું હોય યાર. મસાલો મસાલો નહીં તો હું કોઈ એકલામાં ખામ કંટાળો આવે યાર. હું કોઈ ભાઈ બનો તો ખાઈએ. આ કેન્સલ થાય તો કોઈ ખબર પડે છે? ક્યાં લખેલું? આ શું લખ્યું? આ લખેલું ભરે. આ લખેલું રે. આમાં લખેલું હો જો. આમાં શું લખેલું? આ ખાવડાનું કીધું તો ખાધો નહીં લે. ના ખાવી કઈ ને હું તો એકલો ખાઈ જઈશ લ્યો. હા 5 રૂપિયા ખબર જ પડતી. હું તો એને ખવડાવું બચાર 2 દાણા. પછી તો ખાતો નહીં. કશું વાતો નહીં. આપણે ખાઈ લેવાની એમાં હું.
મારું બેટું વિમલ તો એની કેવી તો વાત સાચી કે વિમલ બહુ ના ખવાય કે મરવાનું તો ઉપર એમને તો જાહેરાત લખી હતી આ ખાવાથી તો આવું થાય એટલે તમે વ્યસન કરતા નહીં ઓવર ને કે અમારે જે માર ખાવાનું ધાંધા આવશે મારું બેટું જબરું કહેવાય શંકરે તો આવે મને મારી ગયું બોલો કપડા બગા હું તો હવે ખેતરમાં ફૂલ પાણી વાળ્યું હશે જવા દે મને હા